જય હો જય હો પધારજો મેલડી આવજે આવજે ઓ મારી હિરિયાના કરમની કઠડે મારી ગોડી મેલડી આવજે રે હીડિયો દાખલી વગાડે અને રાસોરી કહેવાય છે પણ હીડિયાનો કરણો દીવો હળગાનારું કોઈ છે નહીં રે મારી હિરિયાની વારે ચડજે મેલડી હિરિયાએ દાખલી વગાડી ખરો વરસાદ તો અને ખરા ચુમાહાના દારે હિરિયાએ દાખલી ખખરાઈ અને મોભારેસી દાખલી ઉતારીને હારા તૈન દોંડિયા મારવા મર્યો રે રેવો હારું હારું ને હારું થશે આવું મારી હિરિયા વાઘડીની મેલડીના ભગવાન કે ભલે દેવી ભલે લે ખરો ચુમાવ હતો લે ખરા ચુમા હે હિરિયાએ ડાકલી ઉતારી મોફારે છે
ના હારા થઈને દોંડિયા મારવા મળ્યો. હાચો ભાઈ હાચો. લે કોણ મેં ઓંગળી ઘાલીને મારી મેલરીના ટોંકો માર્યો કે મેલરી ઘડી વાર હોભર. કાલ હું હીર્યો મરી જાઉં. હા કાલ હું હીર્યો મરી જાઉં પણ માં તારો દીવો હળગાવ વાળું એક તો જોઈએ ને કે પણ લાસોડીને ખબર નહીં કે હીર્યો કોક કરવાનો છે. લે આ હીરિયા ડાખલી વગાડતો જાય મારી ગોરી મેલરી જોડે વાત કરતો જાય ને મારી મેલરી બોલવા મળી તાકે દીકરા મારા જોજે તું એ માગ્યું છે હું આલ્યા મનાની રહું તો મારી ગોરી મેલરી નું વેણ છે બાબો. અરારા હિરિયાની ઘરવાળી ને મેલરીએ દીકરો દીધો. હાચો ભાઈ હાચો. ત્યારે રાસોડી બોલવા મળી અરારા મારા પતિ પરમેશ્વર ત્યાં હું કર્યું આટલી ઉંમર મેં તુએ મેલરીને ગોખલામાં હી જગાડી અને આટલી ઉંમર મેં મને પેટે દીકરો મેલરીએ આલ્યો રે. ચંદ્રેશ કોઈ દેવની કોઈ કોફી થાય નહીં. એક સમયે મોનવીની કોફી થઈ જાય પણ દેવની કોઈ દાડો કોફી થાય નહીં. આધાર કાર્ડમાં આપણું નામ ભૂસાઈ જાય પણ દેવનું કોઈ દાડો ભૂસાય નહીં. આપણી તિજોરીએ કાટ લાગે પણ દેવની તિજોરીએ કોઈ દાડો કાટ લાગે નહીં. આપણો રૂપિયો ઉધારે ચાલે પણ કોઈ દાડો દેવનો રૂપિયો ઉધારે ચાલે નહીં. કહેવત એવી કહેવાય છે ચંદ્રેશ હોભર કોણ ખોલીને હોભર છે. નાનો છોકરો હંચવાય કોઈ દાડો દેવ હંચવાય નહીં. વગાડ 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 હું તરજા બીજોલની મેલડી મારું આવી.
હીડિયાનો દીકરો રાતે ના વધે એટલો દારે વધે અને દારે ના વધે એટલો રાતે વધે રે રેવો અને જાગજે મ્યાલડી અરારા મ્યાલડીએ હીરિયાને કીધું દીકરો આલુ પણ હીરિયા કાલે તારું મરણ પામીશ અને એ દારે હીરિયાનું મરણ પામ્યું રે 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 મારી ગોરી મેલની હોંભર હું હીડિયો કાલ મરી જાઉં ને તો મને કોઈ પરવાર છે નહીં પણ મને દીવો હળગાવવાળો દીકરો દઈ દે કે આવું મારું હીડિયાનું વચન છે પણ મારે દીકરો જોઈએ ને જોઈએ આવી તો દાદાગીરી અત્યારે દાદાગીરી દેવી પૂજક જ કરી એક દેવની જોડે અને દેવ ખમી બી લે પણ ન્યાયની દાદાગીરી બિન ન્યાયની નહીં પણ કદાચ હીડિયા હોંભર છે તારો દીકરો રાતે ના વધે એટલો દારે વધે દારે ના વધે એટલો રાતે વધે અને ઘોડીએ ચડાવું તો હું મેલરી ચડાવું હા લે આવું મારી ગોડી મેલની હીડિયા જોડે વાત કરતી જાય અને ભૂલતી જાય ને મારી ગોડી મેલરી કહેવા મળી તાકે હું અમરજે દીકરાનું નોમ ધરાવું જીવન અને કાલે જીવન નોમ ધરાવું એટલે અને પાટણ મેં એના માટે કન્યા હોગવાના જવું તો મારું ગોડી મેલડીનું બેન છે રે
અને હેડી હેડી પાટણમાં અને જીવનને ખબર નહીં મારા માટે મેલડી કન્યા ભોગવાજી રે આવું મારી હીડિયા વાઘડીની મેલડીના ભગવાન બહુ જબરા છે કે 80 ને 82 વર્ષનો જીવલો થયો એટલે મારી ગોળી મેલડી લાકડીના ટેકે ટેકે પાટણમાં કન્યા હોગવા જાય એટલે મેલડી કહેવા મળી પૂછતી પૂછતી પાટણમાં હેડી કે ઓય કન જીવલી નોમની વાઘરેન છે એ જીવલીનું ઘર ઓંગણું મને બતાવો લે આ બાજુ અમારા હંસરાજભાઈ જેવા અમારા ચંદ્રેશભાઈ જેવા કહેવા મળ્યા કે માં આ જીવલી નોમનું ઘર આ જગ્યાએ છે 80 ઓમ ગલીમાં ઘૂસી જાય એટલે જીવલીનું ઘર આવશે અને જીવલીના ઘરના ઉંગડે ઊભી રે અને જીવલીના ઘરનો દરવાજો ખખડાયો વિહત મેલડી કહેવા મળી કે જીવલી ઘેર છે કે નહીં બોયનું ઉઘાડ ને જીવલી કહેવા મળી કે હું ઘર મેં રોટલા બનાવું છું ત્યાં તો મારી વિહત મેલડીએ જીવલીના ઘરમાં પ્રવેશ કર્યો રે જીવલી કહેવા મળી કે ડોશીમાં ઘણી વાર બેહો હું રોટલા ઘડી લો પછી આપણે વાત કરીએ લે આ વિહત મેલડી માટે ઘોઘડિયાનું ગોદરું નાસ્યું અને ઘોઘડિયાનું ગોદરું નોસ્યું એટલે વિહત મેલડીને બેહાર્યો એટલે વિહત મેલડી કહેવા મળ્યો કે મારું બેટું જોવો ને કે જીવલી મને વિહત મેલડીને કોઈ ટેમ છે નહીં મારે જીલન ઝીલવા જવું છે કે વિહત મેલડી હોભર અને મારી તૈના જેવી મેલડી બેઠી છે કાલે વિહતનું ચંદ્રેશ નામ પડેલું પણ આ જીવલીના ગોખલે તૈના જેવી મેલડી હતી લે જીવલીને કહેવા મળી મેલડી કે જીવલી ગભરાવાની જરૂર નહીં હું બેઠીશ હું મેલડી બેઠી છું તારે જે વાત કરવી એ કરી લે જીવલી કહેવા મળી કે વિહત મેલડી ગરીબી ગરીબા હોભર તારા જીવન હાથે પૈનું એક જ શરત પૈનું પણ મારી એક શરત છે મારી શરતમાં પાર પડી જાય તો જ પૈનું બાકી આજે નહીં ને કાલે નહીં તાકે ચાઇનીઝ આ મનહા તલાવ સીતાનો જીવલો ચાઇની મેસી પોની ભરી લાવતો પૈનું બાકી આજે ને કાલે નહીં રે
આવું મારી ગોરી મેલરી કહેવા મારી જીવલીને કે જીવલી ગભરાવાની જરૂર નહીં કે આ ચાઇની છે, ચાઇનીમાં પાણી ભરી લાવો તો જ પૈનું, બાકી આજે ને કાલે નહીં. લે વિહત મેલરી કહેવા મળી કે જીવલી હોબા તારી જે શરત હશે તારી શરતમાં મારો દીકરો પાર પડી જવાનો ને પડી જવાનો. તો જીવનને ખબર નહીં કે વિહત મેલરી મારા માટે કન્યા ભોગવાજી છે. હા કે વિહત મેલરી ઘેર આવ્યો કે જીવન આપણે હેડો હવે વરઘોડું લઈને સીધા જઈએ મનહર તલાવ, ઘોડે ચરવા તૈયાર થઈ જા. લે વિહત મેલરીએ વાત કરી કે જીવન હોંભર, જીવલીએ શરત કીધી છે ને શરતમાં આપણે પાર પડવાનું છે કે એવી તો માં એવી શરત છે કે ચાઇની છે અને ઢેચાના હોમું લબડીને કદાચ ચાઇનીમાં પાણી ભરી લાવો તો જ પહેરવાનું, બાકી પહેરવાનું નહીં. કે માં આ ચાઇનીમાં પાણી આવતું હોય, હા અરે મારા દીકરા હું વિહત મેલરી બેઠી કોઈ દારો ગોંડા ટેન્શન લેવાની જરૂર નહીં. અને વિહત મેલરીએ દીપુ જાગર્યા મદની મોખ્યો નો આવતા લઈને ચાઇના કોને કોને પુરાવા મળી. હાચો ભાઈ હાચો. મદની મોખ્યો નો આવતા લઈને ચાઇના કોને કોને પુરાવા મળી. અને જીવલો મનહર તલાવે ઠેચન હોમું લબડીને અને વિહત મેલરી નું નામ લઈને ચાઇનામાં પાણી ભરાવા મળ્યું રે. કે જીવલી તારી શરતમાં તો હવે હું પાર પડી ગયો, ના ચાઇનામાં પાણી આવી ગયું, ના લોટ મહારવો હોય તો મહારી દેવો, પણ મારા જીવનની એક શરત છે, એ શરતમાં તું પાર પડી જાય તો જ હું તારી જોડે તહેવારો કરું, બાકી આજે નહીં ને કાલે નહીં. પણ 2 પગનો ચૂલો બનાવવાનો અને એક હાથની કલેડી બનાવવાની, કાલે બાજરીનો લોટલો ઘરેલો અશ્વિને લે, એક હાથની તલાવડી બનાવવાની અને આ જીભ છે ને જીભ, એ જીભસી રોટલો ઊંધો સીધો ફેવડી અને મારી વિહત મેલરીને જમાડો તો જ પહેરવાનું, બાકી પહેરવાનું નહીં. હવે આવું તો કોણ કરવા જાય છે ના કહો. હા પણ જે માતાના હાચું પૂજે ને, જેના હાચા કર્મમાં લેખ લખ્યો હશે એને જ મળી હશે. હા ભાવના કોઈદારો ભેગી થતી નહીં, મનવના કોઈદારો ગોડા કોઈને મળતી નહીં. અત્યારે તો ભુવા નવા નવા પેદાશી થઈ ગયા, કેમ કે ગાદી તપાઈ ગઈ. લાવો 5000 રૂપિયો, તમારી કલમ ના કાપું તો મારું નામ મેલરી નહીં. હા પણ એમને એમ કલમ ના કપાય, આપણી પોતે એફઆર ફાટી જાય, દેવની કોઈદારો એફઆર ફાટે નહીં. હા આપણો કેસ થઈ જાય, દેવનો કેસ થાય, જોજો ને કરવા. લે આવું મારી ગોડી મેલરીના ભગવાન કહે છે. હા જો કદાચ ગોડા કદાચ આ જગ્યાએ નોમ ના રાખું તો મારું ગોડી મેલરીનું વેન છે, વગાડો.
જીવલીએ બે પગનો ચૂલો બનાયો અને હાથની કરેલી બનાઈ અને જીભસી રોટલો ઊંધો સીધો ફેવડીને અને મારી ગોની વિહદ મેળવીને જમાડવા મળી રહેવો. અને જાગજે ઓ મ્યાલડી જાગો અને ભોજન ખાઈને મન હત લાવશે અને જીવનનો ને જીવલીનો ઘડિયો લગન કરવા મળી રેવો. ઘેર આવ્યો એટલે ઘડિયો લગન કરીને અને ઘેર આવીને જીવલી બોલવા મળી જીવન હોબર છે. ઓ હજી એક શરત બાકી છે જીવન. ડોની લઈને જા ડોની ભરીને છાછલી આવને તો જ તારી જોડે હતેવારો કરું બાકી આજે લઈને કાલે નહીં રે. બાવરિયા ઘડિયો લગન કરીને ઘેર આયા. લે આ જીવલી બોલવા મારી કે જીવન હોભર હજી મારી એક શરત બીજી ઊભી ને ઊભી બાકી છે, હોભરી લેજો હો. કે આ ડોની છે, ડોની ભરીને છાસ લઈ આય. લે જીવન મનહર તલાવ જ્યો. લે ગોમનો સરપંચ હતો, એ સરપંચનો દીકરો એકને એક હતો, એકને એક દીકરો મરી ગયેલો હતો. લે આખું ગોમ બંધ હતું પણ કોઈ જગ્યાએ દીપુ જાગર્યા છાસ મળે નહીં. લે જીવન પાછો ઘેર આવ્યો કે જીવલી આખું મનહર તલાવ બંધ છે પણ મને કોઈ જગ્યાએ છાસ મળી નહીં. કે તારે જે કરવું એ કર, મારે બીજી કોઈ વાત નહીં, મારે તો છાસ જોઈએ ને જોઈએ. અરે જીવન એના બાપ દાદાને મોભાર ડાખલી પડેલી ડાખલી ઉતારી અને ડાખલી ઉતારીને જીવન બોલવા મળ્યો. વિહત મેલડી આજે આબરૂનો સવાલ છે.
આ જીવલી મારા નોમના પારખા લેવા બેઠી રે રેવો મોભારે સીડાખલી ઉતારે સચી મેચનો ખેલાડી ફૂલો પર પણ હું હેર મેલની ફૂલી ના પડું અને શિક્ષક ચોકો મારવો હોય તો મારું ગોડીનું કોમ છે બાપુ આખલી વગાડી ને વિહત મેલરી જાગે કઈ રહ્યા એવું તો શું શકે તું મને જગાડી કે મેલરી વિહત હોબર છે આ જીવલી હજી મને ઝપાડો ખાવા દેતી નહીં અને મને એક શરત આલી કે ડોણી ભરીને છાસ લે આવ તો તારી જોડે હથેવાળો કરું બાકી આજે ને કાલે નહીં કે દીકરા એવું તો શું ગભરાવાની જરૂર છે યાર મન હા તલાવે ગોડા તૈયાર થઈ જા આજે હું ગોડી કમ્પ્લીટ છું અને જો કદાચ જીવલીએ તને શરત કરી તારી શરતમાં કદાચ હું પાર ના પડી જો તો મારું નામ ગોડી માતા નહીં ભલે દેવી ભલે લે આવું મારી વિહત મેલરી કહેવા મળી કે ગામનો સરપંચ હતો એના દીકરાની નનોમી બાંધવાનું ચાલુ કરી નાખ્યું એટલે આ જીવનને વિહત મેલરી કહેવા મળી કે કરશો લાઈ અને કરશિયામાં પોણી અને આ લેમડો છે લેમડા પછી પત્તા તૈન તોડશે અને આ નનોમી પર છોટના છાંટજે જો કદાચ ગોડા કદાચ હું મરેલું મરદું ઊભું ના કરું તો મારું નામ ગોડી મેલરીને વગાડો જીવને કરશો હાથમાં જાલ્યો દીપુ જાગર્યા અને લેમડાનું દારૂ તોડ્યું અને આ થાથડી હતી થાથડીની ચારે મકર ફર્યો અને છોટના છાતીને વિહત મેલીનું નોમ લીધું અરે પેલા ગામનો સરપંચનો દીકરો મરેલો જીવતો થયો અરે ગામના સરપંચ કહેવા મળ્યો કે જીવન હોબર છે તારે જે જોતું હોય આ બધું સરકાવન તને બોધી આલું પણ જીવન કહેવા મળ્યો કે મારું બીજું કશું જોતું નહીં પણ મને જીવલીએ ડોની ભરીને છાછ મંગાવી સેવો
મારી પીડિયા પ્રભાતની દેવી હોભળ જે બાપો આ ગામનો સરપંચ કહેવા મળ્યો કે જીવન મારું મરે જેલું મધુ તું એ ઊભું કર્યું એ ખરી વાત ને તારી વિહત મેલની છે એ ખરી વાત પણ તું બોલ તારો બોલેલો વચન હું ના પાડું ને તો હું ગામનો સરપંચ ના કહેવાય હાચો ભાઈ હાચો પણ જીવન કહેવા મળ્યો કે સરપંચ મારા ઘેર હોનું હરે રૂકડું ધરે પોણી ચણિયારે વટાય વા વાસેંદુ કરે હું હોના ને હેચ કે હું જીવન ઓકો પીવું છું હું ઓકો પીવું છું મારે કોઈ જાતની ખોટ છે નહીં મારું આધાર કાર્ડમાં મારું નામ બી છે પણ સરપંચ મારી જીવલી એવી અતારી થઈશ ને કે ડોંડી ભરીને છાસ લઈ આવ તો જ અથેવારો કરું બાકી આજે નહીં ને કાલે નહીં પણ જીવન હોંભર કહેતો હોય તો આ ગામ આખું તને લખી આલું અરે સરપંચ મારે બીજું કોઈ જવતું નહીં તમે જે આલ્યું એ ખરી પણ મને ખાલી ડોંડી ભરીને છાસ લઈ આલો અને સરપંચે ગોડા કેવું કર્યું ભેંસ દોઈ ભેંસ મેસી દૂધ મેસી છાછ બનવા મરી અને જીવનને તોની ભરીને છાછ આલી અને જીવન પાછો જીવલીને કેસે કે લે જીવલી તું છાછ છાછ કરતી હતી લેને છાછ પકડ ને હવે આ છાસની જગ્યાએ બીજી કોઈ શરત આલી તો આજે તારું ને મારું અરે પિક્ચર પૂરું થઈ જશે બાબો ગોની બની રે દેરા ગોની બની રે દેરા ગોની બની વિયાની માતા ગોની બની રે વાન મસ્તન બની રે દેરા મસ્તન બની રે દેરા મસ્તન બની વિયાની માતા મસ્તન બની રે વાન દારૂ પીધો રે મેલરી દારૂ પીધો રે મેલરી દારૂ પીધો આજ મારી મેલરીએ દારૂ પીધો રે માં એ ગોની બની રે દેરા ગોની બની રે દેરા ગોની બની ઈડિયાની માતા ગોની બની રે માં आई रे मारी मेलड़ी आई रे मारी मेलड़ी आई आज मारी हिरियानी माता आई रे मां आज नो गायक कहेवाय छे माय अमदावाद करीने मा वसराल जेवा गोम
માં સુરેશ ભૂવો છે રે ઓ આજનો ઢોલી નાનું ઢોલી ઢોલી ને ઢોલી ઓ મારી ગોડી ઓ ગુજરાત લાવનારી જોગણી ખમાતણ બાપુ આજનું દાખલું વગાડનારા મારો દીપક જાગર્યો અરે મારી ઘર ચોટીલાના ડુંગરાની દેવીનો સેવક છે ઓ માં ચોટીલાના ડુંગરાની દેવી ભલી ભલી જગ્યાએ ઓ ડુંગરા વાળી એનું દાખલું વગાડતી રે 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 અમારો કરિયાની ચાલીનો અરુણ કહેવાય છે અને ખોડિયાલનો સેવક અને ખોડિયાલની બાજુમાં કરિયાની ચાલીની ડોહલીનો સેવક મારું તાતણિયા ધરાનું મારી નવગરના વાલાની મારી માટેની લાપસી ખોડિયાલ ખમાત તને બાપો અમારા સચિનભાઈ મારી સાહેબા ડોહાની પેપરવાળી જોગણી ખમાત ને પણ સચિન્યા કોઈદારો મને સાહેબા ડોહાની જોગણી તને કોઈદારો હું નોની મેલ્યો તને ભલી ભલી જગ્યાએ મોટા કલાકારમાં બિહારેલો છે પણ ગોડા તારું નોમ જવા દો તો મારું અબોહનની પેપરવાળીની જોગણીનું વેણ છે બાબો અને આજનું સાવલો સુની લ્યા અરે મારી દરજા બીજો મેલડી બહુ જબરી છે શું અરે હારા તન દાખલીની ડોનીએ રમનારી માતા છે ભલે
છે બજારમાં અને અમદાવાદ થી મારીને પાકિસ્તાનની બોર્ડર હુંની સાઉન્ડ ના પોકારું તો મારી ગોરી મેદરી નું વેણ છે આજનું રે કોણી કરનારો રોહિત દેવી પૂજા મારા રોહિત ની લોઢાના દાંત મારી ઓ મેલડી પણ બજારમાં રોહિત તારું ચેલન ના ચલાવું તો અને જે ચેલન માં પૈસા આવે એમાં અડધો ભાગ આપરો જેવું ખાપરા ઝબેડીએ મારી પાવાના રાગણી દેવીએ ભાગ લીધો એવો મારો ભાગ આવજે મારી મેલડી આવજે રે અને આજનો બીજો કલાકાર મારા અંશાદ દેવી પૂજક મારા અંશાદ નીવો મારી જાલિયાની જોગણી પણ જાલિયાની જોગણી હોબર કોઈ માયક ન તું ચાલવા દે તું માં અરે કોઈ માં બિહાર તો ભગાડી દેતા તા અરે મારી જાલિયાની જોગણીએ ડહકો લાવી રે